હવે આ પૂરજોશમાં ચાલી રહી છે અને દિવાળીના જે છે લાઇટ્સ પણ સ્પ્રેડ થઈ રહી છે, પણ એ લાઇટ્સ આઈ થિંક આ વખતે માર્કેટમાં નથી દેખાઈ રહી. અત્યારના જે આપણે માર્કેટની સિચ્યુએશન જોઈ રહ્યા છે, ફટાકડા તો ફૂટી રહ્યા છે, પણ એ ન જોઈતા ફટાકડા ફૂટી રહ્યા છે. આઈ ડોન્ટ નો ફોર ધ શોર્ટ ટર્મ ટ્રેડર્સ, બટ લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટે મે બી અહીંયા એક ઓપોર્ચ્યુનિટી બની રહી છે. કયા તમે કારણો જોઈ રહ્યા છો જે માર્કેટની અત્યારના કરંટ સિચ્યુએશન છે? કઈ રીતના તમે એક્સપ્લેન કરશો શું માર્કેટને અત્યારના વધારે સતાવી રહ્યું છે? Very good afternoon and wishing all the CNBC viewers a happy Diwali and Pritiben તમને પણ happy Diwali. So market definitely ઘણું ઇન્ટરેસ્ટિંગ લેવલ પર અત્યારે ટ્રેડ થઈ રહ્યું છે. સો ઓન વન સાઇડ તમે જો 5 વર્ષના રિટર્ન જોશો પ્રીતિબેન, તો આપણે લગભગ 17.5% આસપાસ સેન્સેક્સનું રિટર્ન આવ્યું છે લાસ્ટ 5 યર્સમાં. પણ હમણાં શોર્ટ ટર્મ આપણને લગભગ 7-7.5% ઘટાડો ઉપરના લેવલથી જોવા મળ્યો. અને એમાં પણ ખાસ કરીને જે મિડ કેપ સ્મોલ કેપ સેગમેન્ટ છે એમાં આપણને ખાસો એવો ઘટાડો, જે કટ જેને આપણે કહીએ, એ જોવા મળે. તો આપણે એના કારણો જરા એનાલિસિસ કરીએ તો સૌથી પહેલું તો આઈ થિંક મે બી આપણે કહી શકીએ કે વી વર રનિંગ લિટલ અહેડ ઓફ ધી ફંડામેન્ટલ્સ. એટલે જે અર્નિંગ્સ નું જે પાસું છે એને મહત્વનું આપવું જોઈએ. અને એમાં તમે જુઓ તો લગભગ આ ક્વાર્ટરના અત્યારે સુધીના જે પણ પરિણામો આવ્યા છે, અને મોસ્ટલી ઘણી લાર્જ કંપનીઝના તો ઓલરેડી આવી ગયા છે, અને એમાં આપણને ક્યાંક ને ક્યાંક એક્સપેક્ટેશન્સ કરતા ઓછા નંબર્સ દેખાઈ રહ્યા છે. સ્પેશિયલી ખાસ કરીને તમે જે અમુક લાર્જ એફએમસીજી કંપનીઝ જુઓ કે જે આપણે પ્રોક્સી કન્ઝમ્પશન્સ કહીએ આપણે, અને એનો બેરોમીટર હોય છે, એમાં આપણને ક્યાંક ને ક્યાંક ઓછો ગ્રોથ જોવા મળી રહ્યો છે. સો દેટ ઇઝ ધ ફર્સ્ટ રીઝન કે અર્નિંગ હેઝ બીન સ્લાઇટલી ડિસઅપોઇન્ટિંગ અને ઇટ ઇઝ બિલો ધી માર્ક. દેટ ઇઝ વન. ધ સેકન્ડ રીઝન આઈ વુડ સે દેટ જે બીજો મોટો કટ આપણને સ્મોલ કેપ મિડ કેપમાં પણ જોવા મળ્યો છે, એમાં પણ 1-3 કારણો છે. સૌથી પહેલું કારણ આઈ થિંક એમાં વેલ્યુએશન્સ તો ડેફિનેટલી ઘણું સ્ટ્રેચ હતું. મેં તમને કીધું પ્રમાણે લાસ્ટ 5 વર્ષનું જો આપણે સેન્સેક્સ રિટર્ન કે નિફ્ટી રિટર્ન 18% આસપાસ લઈએ, તો સ્મોલ કેપ મિડ કેપનું રિટર્ન વોઝ અરાઉન્ડ 25-26%. એટલે ડેફિનેટલી લાસ્ટ 5 years વોઝ ધી બોનાન્ઝા ફોર ધી સ્મોલ એન્ડ મિડ કેપ એઝ અ સેગમેન્ટ. તો એક પણ ક્યાંક ને ક્યાંક વોઝ રનિંગ અહેડ ઓફ ધી ફંડામેન્ટલ. પહેલું વેલ્યુએશન ફ્રન્ટ પર આપણને એમાં કન્સર્ન્સ હતી. બીજું આઈ થિંક જે ટેકનિકલ ફેક્ટર આપણે જેને કહીશું, જે ફંડામેન્ટલ રીઝન નથી પણ ટેકનિકલ રીઝન આપણે એને ગણાવી શકાય. તો આપણને ખ્યાલ હશે કે જુલાઈ-ઓગસ્ટ મહિનામાં સેબીનું એક સર્ક્યુલર આવેલું, અને એમાં માર્જિન ફંડિંગમાં જે શેર્સ પ્લેસ થતા હોય છે, એ જે લગભગ 1750 સ્ટોક્સ હતા આસપાસ, જેમાં NSE 500ના બધા સ્ટોક્સ હતા અને બીજા એક્સ્ટ્રા સ્ટોક્સ હતા. તો એમાંથી લગભગ 1000 સ્ટોક કે 1100 સ્ટોક હેઝ બીન વિથડ્રોન ફોર માર્જિન ફંડિંગ. એટલે એમાં શું થયું કે 1 નવેમ્બરથી તમે આજે ₹100ના શેર આપ્યા હોય તો તમે એમાં બ્રોકર તમને ₹50, ₹70 જેવું માર્જિનમાં ફંડિંગ આપતો હતો, એ હવે એ શેર્સની અગેન્સ્ટમાં ઝીરો ફંડિંગ મળશે. એટલે જે 1000 સ્ટોક્સનું લિસ્ટ આખું વિડ્રો થયું, એને કારણે પણ આ એક સેગમેન્ટમાં આપણને દબાણ જોવા મળ્યું. અને ત્રીજું ઓબ્વિયસલી જે બ્રોડ માર્કેટને અત્યારે કન્સર્ન્સ છે, જીઓપોલિટિકલ રીઝન્સ તમે કહો, કે દાખલા તરીકે ચાઇના અહીંયાથી જે પૈસા શિફ્ટ થયા છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે કે માર્કેટ પર હાવી થઈ રહ્યું છે. સો નેટ લેટ મી પુટ ઇટ ધીસ વે કે આ એક હેલ્ધી કરેક્શન્સ આપણને દેખાયું છે. અને તમે કીધું પ્રમાણે લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ જે છે, અને જો તમારો લાંબા ગાળાનો અભિગમ હોય મોર દેન 5 years, તો ડેફિનેટલી આ ઘટાડો વિલ ઓફર અ વેરી ગ્રેટ ઓપોર્ચ્યુનિટી ટુ ઇન્ક્રીઝ યોર ઇક્વિટી એલોકેશન ઓવર પીરિયડ ઓફ ટાઈમ. એટલી તો એક લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ માટે મે બી એક ઘણી બધી હોરાઇઝન્સ ઓપન થઈ જતા હોય છે. જે સારા ગ્રુપ્સ તમે સેક્ટર્સ જો ચૂકી ગયા હોય, સારા કાઉન્ટર્સ જો તમે ચૂકી ગયા હોય, તો અહીંયા તમને ઘણી ઓપોર્ચ્યુનિટી મળી રહી છે. બટ યોગેશભાઈ, તમે જે પણ ફેક્ટર્સ ગણાવ્યા, એમાં તમે FIIsનું જે વિડ્રોલ આ જો ઓક્ટોબર મહિનામાં આવ્યું છે ને, મેસિવ આવ્યું છે, એને કેટલું કારણ છે માર્કેટની અત્યારની કન્ડિશનને એટ્રીબ્યુટ કરી રહ્યું છે? બિકોઝ બીજી બાજુ DIIs એકચ્યુઅલી એબ્ઝોર્બ પણ કરી રહ્યા હતા, અને અત્યાર સુધી DIIs જ આપણા રિટેલ ઇન્વેસ્ટર્સે જ માર્કેટ ચલાવ્યું છે. એની કોઈ ઇમ્પેક્ટ છે આપણા માર્કેટ પર? તો આ એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન અત્યારે માર્કેટ સર્કલમાં ડિસ્કસ થઈ રહ્યો છે, અને લેટ મી ગીવ યુ સમ પર્સપેક્ટિવ, પ્રતિબેન, અહીંયા આગળ.
કે સૌથી પહેલા તો એફઆઈઆઈસ નો નંબર્સ જે સેલિંગ છે ડેફિનેટલી એમાં તો કોઈ ના જ નથી અને મોટું સેલિંગ છે એટલે આઈ થિંક ઓક્ટોબર મહિનામાં જ આપણને 1 લાખ કરોડનું સેલિંગ મળ્યું. ઇનફેક્ટ તમે જાન્યુઆરીથી અત્યાર સુધી તમે જુઓ તો લગભગ આઈ થિંક 1,80,000 1,90,000 કરોડનું સેલિંગ થયું છે. So, is this a number a very big concern? So, આ એબ્સોલ્યુટ નંબર્સ જો તમે આપણે જોઈએ તો ડેફિનેટલી બહુ મોટો લાગશે. પણ લેટ મી ગીવ યુ અ પર્સપેક્ટિવ ઓફ ધી પાસ્ટ. તો જે આપણે અત્યારે 7% ઘટાડો જોવા મળ્યો અને જે સેલિંગનો નંબર છે એઝ કમ્પેર્ડ ટુ ઇન્ડિયાઝ માર્કેટ કેપ એમાં ગણવું જોઈએ. તો ઇનફેક્ટ જે 1,80,000 કરોડનું આપણું સેલિંગ થયું એનું જો હું ઇન્ડિયન માર્કેટ કેપ જે એક 15 દિવસ પહેલા કે 20 દિવસ પહેલાનું માર્કેટ કેપ લઉં તો એ પર્સન્ટેજ વાઇઝ ઇટ ઇઝ 0.4% ઓફ ધી માર્કેટ કેપ હેઝ બીન સોલ્ડ બાય ધી એફઆઈએસ. ઓકે, નાઉ ગો બેક ઇન 2008. હું શું કામ 2008 જાઉં છું કારણ કે દેટ વોઝ વન ઓફ ધ બિગેસ્ટ ફોલ આપણે જોયો તો લગભગ ઇન્ડેક્સમાં 66% નો ડ્રોપ આપણને જોવા મળ્યો. તો એ 66% નો ડ્રોપ જ્યારે થયેલો ત્યારે એફઆઈઆઈએ $15 બિલિયન સેલિંગ કરેલું અને એ કમ્પેરિઝનમાં ત્યારે માર્કેટ કેપની કમ્પેરિઝનમાં ઇટ વોઝ ક્લોઝ ટુ 1.1%. એટલે અત્યારે 0.4% છે એના કરતા લગભગ 3 ગણું એઝ કમ્પેર્ડ ટુ ટુડે ત્યાં આગળ સેલિંગ થયેલું. સિમિલરલી તમે 2020માં આવી જાઓ જે આપણે કોવિડનો પીરિયડ જોયો હતો ત્યારે લગભગ 0.6% ઓફ ધ માર્કેટ કેપ નો સેલિંગ બાય એફઆઈએસ થયેલું અને માર્કેટ ત્યારે આપણને 36% નો ડ્રોપ જોવા મળ્યો. સો જ્યારે હું આ બ્રોડ નંબર્સ માર્કેટ કેપની કમ્પેરિઝનમાં કરીશ તો આ 0.4% ઇઝ નોટ ધેટ બિગ નંબર અને એની કમ્પેરિઝનમાં આપણે 7-7.5% નો ઘટાડો જોયો છે તો ઇટ ઇઝ ઓલ્સો નોટ ધેટ સ્ટીપ. અને તમે કીધું પ્રમાણે ડેફિનેટલી retail investors has been evolving in the Indian market. 24,500 કરોડની આપણી ગ્રોસ એસઆઈપી બુક મંથલી મ્યુચ્યુઅલ ફંડ પાસે છે. ઇનફેક્ટ હાઇબ્રિડ જે આખી કેટેગરી છે બેલેન્સ એડવાન્ટેજ ફંડ્સ કે બેલેન્સ ફંડની કન્ઝર્વેટિવ બેલેન્સ ફંડ્સની જે આખી કેટેગરી છે એ ઘણી બધી મોટી છે થઈ ગઈ છે અને એને કારણે પણ જ્યારે પણ ઘટાડો માર્કેટમાં આવે ત્યારે એક સપોર્ટ મળતો હોય છે. તો આ બધા ફેક્ટર્સને આપણે ધ્યાનમાં લેવા જોઈએ. એટલે ટુ કન્ક્લુડ આઈ વુડ સે પ્રીતિબેન કે એબ્સોલ્યુટ નંબર મોટો છે હું ના નથી પાડતો પણ એઝ કમ્પેર્ડ ટુ માર્કેટ કેપ ઇટ ઇઝ 0.4%. અને બીજું એક વસ્તુ આપણે સમજવી જોઈએ કે ઇનફેક્ટ એફઆઈઆઈસ નું holding in the Indian market has been consistently coming down in the last 3-4 years. Okay. In fact, it has been coming down from 22-23% to today around 16.5-17%. અને એની સાથે સામે ડીઆઈઆઈ નું હોલ્ડિંગ હેઝ બીન ઇન્ક્રીઝિંગ થેન્ક્સ ટુ ધી રિટેલ ઇન્વેસ્ટર્સ આપણે જે વાત કરી પ્રમાણે. તો એ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે એટ વન પોઈન્ટ ઇન ટાઈમ we may not be so much dependent on the foreign flows. અને યસ ઇન્ડિયા ઇઝ એન એલોકેશનમાં ઇમ્પોર્ટન્ટ કન્ટ્રી છે. અત્યાર સુધી આપણે સારો એવો આલ્ફા આપ્યો છે ઇમર્જિંગ માર્કેટની બાસ્કેટ તમે જુઓ તો વી હેવ બીન આઉટ પરફોર્મિંગ અલોંગ વિથ તાઇવાન વેરી વેરી સ્ટ્રોંગલી. અને ઇનફેક્ટ ઇન્ડિયાનું વેટ એમએસસીઆઈમાં હેઝ ગોન અપ ટુ અરાઉન્ડ 19.5% અને ચાઇનાનું કમ્પેરિઝનમાં 43% થી 27% આવી ગયું છે. સો નેટ નેટ ઇન્ડિયા હેઝ બીન ઇમર્જિંગ એઝ અ સ્ટ્રોંગ કન્ટ્રી પણ યસ થોડો ફ્લો અહીંયાથી ચાઇનામાં ગયો ઇન ધ લાસ્ટ 1 મંથ અને એને કારણે આપણને એડજસ્ટમેન્ટ જોવા મળ્યું છે. So that brings me to the next question. જે પણ એક ડિબેટેબલ ક્વેશ્ચન છે કે પહેલાં આપણે એફઆઈએસ પર એટલા બધા ડિપેન્ડન્ટ હતા અને આપણે જોયું છે ને એવરી ઇવનિંગમાં જોતા હતા કે કઈ રીતના અહીંયા કામકાજ ચાલી રહ્યું છે, કેટલું વિડ્રોલ થયું, કેટલું આવ્યું. આગળ જતાં જે તમે કહ્યું કે 2-3-4 વર્ષથી આપણે વી આર ગોઈંગ ઓન આર ઓન, કોવિડથી આપણે જો નજર કરીએ તો કઈ રીતના આપણે આપણા માર્કેટને રિટેલ ઇન્વેસ્ટર્સ ડીઆઈઆઈસ સસ્ટેન કરી શકે છે આ લેવલ પર. અને જો અત્યારે પણ આપણે જોયું છે કે એફઆઈએસ જાય આવે છે તો એટલો બધો ફરક નથી પડતો પણ ધ નેક્સ્ટ લેવલ ઓફ ગ્રોથ માટે શું એફઆઈએસની જરૂરત પડશે કે વી કેન ગો ઓન આર ઓન? So to give you a very point blank answer, I would say that investors બધા જ ઇમ્પોર્ટન્ટ હોય છે. એમાં ફોરેન ઇન્વેસ્ટર્સ પણ ઇમ્પોર્ટન્ટ હોય છે અને ડેફિનેટલી રિટેલ ઇન્વેસ્ટર્સ પણ ઇમ્પોર્ટન્ટ છે અને મ્યુચ્યુઅલ ફંડ ઇન્વેસ્ટર્સ જે છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. અને આના કરતાં પણ હજી એક કેટેગરી જે વધી છે ઇન ધ લાસ્ટ 5-7 years હેઝ બીન અ પ્રોવિડન્ટ ફંડ્સ. ઓકે, પ્રોવિડન્ટ ફંડમાં આપણને ખબર છે કે ગવર્મેન્ટે લગભગ આઈ થિંક 7-8 વર્ષ પહેલા નિર્ણય લીધેલો કે ઇન્ક્રિમેન્ટલ જે પણ કોન્ટ્રીબ્યુશન આવે પ્રોવિડન્ટ ફંડમાં એમાંથી 5% અને મેક્સિમમ દે કેન ડુ 15% ઇન ધી ઇક્વિટી માર્કેટ્સ. અને એ લોકોએ પેસિવ ફંડ્સમાં ખાસું એવું રોકાણ કર્યું છે. એવરી યર દે હેઝ બીન સિસ્ટમેટિકલી ઇન્વેસ્ટિંગ ઇન ધેટ પર્ટિક્યુલર કેટેગરી.
તો રોકાણની દ્રષ્ટિએ આપણે જોઈએ તો બધા જ ઇન્વેસ્ટરો ઇમ્પોર્ટન્ટ છે. ઇનફેક્ટ લોંગ ઓનલી ફંડ્સ આવે જ્યારે કોઈ પણ કન્ટ્રીમાં તો એ ઇનફેક્ટ ઇમ્પોર્ટન્સ એમનું વધી જાય છે. જે હેજ ફંડ ટાઈપ ઓફ કેટેગરીઝ છે જેને આપણે કહીશું હોટ મની અને એ આવે અને પછી સડનલી દે ગેટ આઉટ ઓલ્સો ઇન ધ માર્કેટ વેરી ફાસ્ટ. સો એ કેટેગરી છે એ કદાચ આપણને એટલું બધું ઇમ્પોર્ટન્સ આપણે એને ન આપીએ. પણ આઈ વુડ સે દેટ યસ, લોંગ ઓનલી ઇન્વેસ્ટર્સ ફ્રોમ ફોરેન કન્ટ્રીઝ ઇઝ વેલકમ ઇન ઇન્ડિયા. ઇનફેક્ટ એ લોકોની પણ અહીંયા જરૂર એટલી જ છે જેટલી ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સની છે. સો પણ નેટ યસ, અત્યારે આપણે જેને કહીએ કે બુલ્સ વર્સિસ બેર્સમાં બંને સામસામે ફાઇટ આપી રહ્યા છે અને એટલે એને જ કારણે આપણે આટલું બધું સેલિંગ થયા પછી પણ 7% જ ઘટાડો છે. એબ્સોલ્યુટલી, અને ઓફકોર્સ ઓલ આર વેલકમ. અમે આત્મનિર્ભર તો છે પણ ઓલ આર વેલકમ ઇન આર ગ્રોથ ઓલ્સો. અને એ જ આપણે જોઈ રહ્યા છે. અને એફઆઈએસનું તો યોગેશભાઈ એવું પણ છે કે જ્યાં પણ ક્લાઉડ બર્સ્ટ થવાનું હોય દે ગો ધેર, અને એ ફિનોમિના આપણે જોઈ રહ્યા છીએ. પણ લોંગ ટર્મ સ્ટોરી આપણે જોઈએ તો ઓફકોર્સ આપણે જે પણ ગ્રોથના આપણે નંબર્સ આવી રહ્યા છે કે જે પણ વાંચી રહ્યા છે, ઘણા બધા ફોરેન ઇન્વેસ્ટર્સ બુલિશ છે ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી માટે. આપણે વધારે પણ ચર્ચા કરીશું અને કઈ રીતના નવા સંવતમાં રોકાણ કરીશું, કયા સેક્ટર ચૂઝ કરીશું એની વાત કરીશું. પણ લઈ લઈશું બ્રેક પછી પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
દીપોત્સવ દિવાળી છે. દિવાળીમાં ફરી એક વખત આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ લિપોર્ટ ગ્રુપના ફંડ મેનેજર યોગેશ ભટ્ટ સાથે. યોગેશભાઈ, સો ગોઈંગ ફોરવર્ડ, હવે આપણે લાસ્ટ સંવતમાં જોયું કે એક સારા રિટર્ન્સ મળ્યા છે, માર્કેટ્સે સારું પરફોર્મ કર્યું છે. ઓફ લેટ આપણે જોઈ રહ્યા છીએ કે એક હવે નરમાશ આવતી દેખાઈ રહી છે. પણ કઈ રીતના તમે નેક્સ્ટ સંવતની સ્ટ્રેટેજી આપશો? કઈ રીતના આપણે રોકાણ કરવાના રહેશે અને કઈ કેટેગરીઝ કે કયા એરિયાઝ તમને પસંદ પડશે જો તમારે આજે નિવેશ કરવું હોય ને આ ફોલનો તમારે એડવાન્ટેજ લેવો હોય તો? તો પ્રીતિબેન, આમાં અમે ફંડ મેનેજર્સ એક વસ્તુ ડિસ્કસ જ્યારે પણ કરતા હોય છે તો જ્યારે એ ક્વેશ્ચન આવે છે કે કેમાં રોકાણ કરવું, તો ત્યારે સૌથી પહેલો ક્વેશ્ચન એ આવવો જોઈએ કે કેમાં રોકાણ ન કરવું. કારણ કે જો તમે જેમાં રોકાણ નથી કરવાનું એનો આન્સર જો તમારી પાસે આવી જાય તો ડેફિનેટલી એના પછી જે બાકી બચે છે એમાંથી આપણે સિલેક્ટ કરી શકીએ અને એ રીતે આપણી સ્ટ્રેટેજી બનાવી શકીએ, રાઈટ? તો બ્રોડલી સ્પીકિંગ અત્યારે જે સેગમેન્ટ હાઈ વેલ્યુએશન્સ પર છે, જેમાં આપણે જેને કહીશું કે હોપ સ્ટોરીઝ વધારે છે, ઓર્ડર બુક પર ઇન્વેસ્ટરો કેલ્ક્યુલેશન્સ કરતા હોય છે આગળનું શું પ્રોફિટ આવશે અને ગ્રોથ આવશે. તો આ બધા જે હોપ સ્ટોરીઝના સેક્ટર્સ છે, દાખલા તરીકે ડિફેન્સ છે, સિલેક્ટ પીએસયુઝ છે, ઇનફેક્ટ પીએસયુ બેંક્સમાં પણ અમુક વેલ્યુએશન્સ થોડા વધી ગયા છે. એન્ટાયર કેપિટલ ગુડ્સનું આખું જે સેક્ટર છે જેમાં ઓર્ડર બુક પર આખી સ્ટોરી ચાલતી હોય છે. રેલવેઝમાં ઘણા બધા સ્ટોક્સ છે જેમાં અવોઇડ કરવાની અત્યારે જરૂર છે. સો બ્રોડલી સ્પીકિંગ આ બધા સેક્ટર્સને આપણે અવોઇડ કરશું તો ડેફિનેટલી જે બચશે એમાં લેટ મી ગીવ યુ અ નંબર. તો તમને મેં કીધું કે લાસ્ટ 3 વર્ષનું તમે રિટર્ન જોશો તો નિફ્ટીનું રફલી અરાઉન્ડ 15% આસપાસ રિટર્ન છે. તો સૌથી મોટું અંડર પરફોર્મન્સ આવ્યું છે એ છે સેક્ટર આઈટી. લગભગ 8% આસપાસનું આપણું 3 વર્ષનું સીએજીઆર રિટર્ન છે. તો ડેફિનેટલી એમાં આપણે બોટમ અપ કામ કરી અને વેલ્યુએશન્સ ઇન્ડિવિજ્યુઅલ કંપનીનું જોઈ એમાં આપણે રોકાણ કરી શકીએ. કારણ કે એના બે બહુ સિમ્પલ રીઝન છે. એક તો આ બધી કંપનીઝ આ સેક્ટરમાં બેલેન્સ શીટ્સ બધાની ઘણી બધી સ્ટ્રોંગ હોય છે અને એક કેશ ફ્લોની વિઝિબિલિટી જેને આપણે કહીએ એ બહુ જ હાઈ હોય છે. એટલે બેઝિકલી જ્યારે પણ આપણે કહીએ કે પ્રોફિટ નું કન્વર્ઝન કેશ ફ્લોમાં જે કયા સેક્ટરમાં સૌથી હાઈએસ્ટ થતું હોય છે તો ડેફિનેટલી આઈટી સેક્ટરમાં થતું હોય છે. સો આઈટી ઇઝ બીન વેરી વેરી એટ્રેક્ટિવ એટ ધીસ જંક્શન. બીજું એક સેગમેન્ટ જે છે સિમિલરલી મોટું અંડર પરફોર્મન્સ ઇન ધ લાસ્ટ 3 years થી 5 years આવ્યું છે એ છે પ્રાઇવેટ બેંક્સ. ટુ એન એક્સટેન્ટ યસ, આઈ વુડ અગ્રી કે લોકોને વરી છે કે ભાઈ ડિપોઝિટ ગ્રોથ નથી એટલે આગળ જતા ક્રેડિટ ગ્રોથને પણ અસર થશે. પણ આઈ થિંક ઇન્ડિયા એઝ અ ઇકોનોમી ઇફ વી આર ગ્રોઈંગ એટ ક્લોઝ ટુ 7%, તો બેન્કિંગ વી કેન નોટ અવોઇડ. અને એમાં પણ જ્યારે હું કમ્પેરિઝન કરું છું પ્રાઇવેટ વર્સિસ પીએસયુઝ, તો મને પ્રાઇવેટ બેંક્સમાં ઘણા બધા જે પોકેટ્સ છે એમાં રિઝનેબલ વેલ્યુએશન દેખાઈ રહ્યું છે. તો એમાં તમે સિલેક્ટ એનબીએફસીઝ અને સિલેક્ટ પ્રાઇવેટ બેંક્સને સિલેક્ટ કરી શકો. અને ત્રીજું એક જેને આપણે સબસેગમેન્ટ કહેશું પણ મને લાગે છે સ્પેશિયાલિટી કેમિકલ એઝ અ એન્ટાયર સેક્ટર. ઓફકોર્સ પાસ્ટ ઘણું બધું રીઝન્સ હતા જેને કારણે આ સેક્ટરે પરફોર્મન્સ નથી આપ્યું. ઇનફેક્ટ રિઝલ્ટ હેઝ બીન ઓલ્સો અંડર પરફોર્મિંગ ફોર અ મેજોરિટી ઓફ ધ કંપની. પણ ક્યાંક ને ક્યાંક એક બોટમ ફોર્મેશન થતું એવું લાગે છે. એટલે સ્પેશિયાલિટી કેમિકલ એઝ અ સેક્ટર આપણે જોઈ શકીએ. અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, આઈ થિંક ફાર્મા. No doubt, it has been performing reasonably well in the last 6 months, but still I would say that there is a clear opportunity in the entire pharma sector. એટલે એમાં જો તમે બોટમ અપ કામ કરી અને સારા સ્ટોક્સ એમાં ગોતો તો ડેફિનેટલી ફાર્મા એઝ અ સેક્ટર ઓલ્સો વુડ બી વેરી વેરી એટ્રેક્ટિવ. સો આ રીતે આપણે નેક્સ્ટ યર કે નેક્સ્ટ 2 વર્ષનું આખું સેક્ટર એલોકેશન્સ આપણે સિલેક્ટ કરીશું. ઓકે, સાથે અહીંયા આ લિસ્ટમાં તમે કન્ઝ્યુમરનું જે સ્પેન્ડિંગ આપણે વધતું જોયું છે, ઓલ્ધો અત્યારના ઓફ લેટ અગર જો જોઈએ અને એમાં કન્ઝ્યુમર ડ્યુરેબલની વાત કરીએ તો આપણે અર્બનથી થોડો એક અહીંયા આપણને પ્રોબ્લેમ આવતો જોવા મળી રહ્યો છે. જે એફએમસીજીનું આપણે જો ગાઈડન્સ અને એમનો રિપોર્ટ જોઈએ તો પણ રૂરલમાં ઓફકોર્સ એક પિકઅપ દેખાઈ રહ્યું છે. કઈ રીતના તમે ડિસ્ક્રિશનરી કન્ઝ્યુમર પ્રોડક્ટ્સમાં તમે ધ્યાન રાખશો? કયા તમને અહીંયા કોઈ વર્ટિકલ્સ ગમે છે? So I would say that yes, it is always been very attractive sector. અને થોડુંક વેલ્યુએશન પોઈન્ટ ઓફ વ્યૂ હંમેશા એ એક્સપેન્સિવ રહ્યું છે. ક્યારે પણ બહુ સસ્તું મળ્યું નથી ઇન ધ લાસ્ટ 10 years. ઓફકોર્સ એનું સિમ્પલ રીઝન છે કે એમાં પણ હાઈ કેશ ફ્લોઝ અને બેલેન્સ શીટ ઘણી બધી સ્ટ્રોંગ છે અને ઇક્વિટી ડાયલ્યુશન્સની ચિંતા હોતી નથી આ પર્ટિક્યુલર સેક્ટરમાં. એટલે એફઆઈઆઈઝ અને લાર્જ ઇન્વેસ્ટર્સ માટે હંમેશા એક એટ્રેક્ટિવ સેક્ટર રહ્યું છે.
પણ લેટ મી પુટ ઇટ ધીસ વે, પ્રીતિબેન, કે આઈ વુડ બી વેરી કોશિયસલી વોચિંગ ધી ઇન્ફ્લેશન નંબર. જે મોંઘવારીનો દર છે અત્યારે પણ ઇન્ડિયામાં, એ મને ક્યાંક ને ક્યાંક જો મોડરેટ થતો જોવા મળે, એઝ પર ધી આરબીઆઈ જે તમે પોલિસીઝનું એનાલિસિસ કરો, તો એમાં એક ઇન્ડિકેશન્સ આવે છે કે કદાચ લેટર પાર્ટ ઓફ ધીસ કેલેન્ડર યર અને લાસ્ટ થર્ડ ક્વાર્ટર કે ફોર્થ ક્વાર્ટરમાં આપણને થોડો ઇન્ફ્લેશનનો નંબર ઓછો જોવા મળે. તો આઈ વુડ સે દેટ અત્યારે આ પર્ટિક્યુલર સેગમેન્ટમાં બીકોઝ ઓફ ધી હાઈ ઇન્ફ્લેશન આપણને ક્યાંક ને ક્યાંક એક જે ગ્રોથ જોઈએ, રિઝનેબલ ગ્રોથ, એ ક્યાંક ને ક્યાંક મિસિંગ છે. અને એની સાથે વેલ્યુએશન હજી બી કોઈ એટલા સસ્તા થયા નથી. સો દેટ ઇઝ ધ રીઝન વાય આઈ વુડ અવોઇડ એટ ધીસ જંક્ચર ધી એન્ટાયર કન્ઝ્યુમર ડિસ્ક્રેશનરી એન્ડ નોન ડિસ્ક્રેશનરી એઝ અ સેક્ટર. પણ યસ, જ્યારે પણ મને એવું લાગશે કે ઇન્ફ્લેશન હેઝ બીન કમિંગ ડાઉન સોફ્ટલી, તો ડેફિનેટલી આ પર્ટિક્યુલર સેક્ટરમાં ત્યારે શિફ્ટ કરવામાં જરાય વાંધો. બીજો જે એક મોટો ચંક બધાનો નિવેશ કરવામાં જઈ રહ્યો છે એ છે પ્રાઇમરી માર્કેટ, ન્યૂ આઈપીઓઝ. એક મોટી ક્યુ છે ને અહીંયા એક મોટું સારું એવું ફંડ અહીંયા પણ જઈ રહ્યું છે. કઈ રીતના તમે ન્યૂ બિઝનેસીસ આઈડિયા, ન્યૂ એજ બિઝનેસીસ, પ્રાઇમરી માર્કેટ, ન્યૂ આઈપીઓઝ, કઈ રીતના ફ્યુચર જોઈ રહ્યા છો? બિકોઝ આ એક એરિયા ઓફ ઇન્ટરેસ્ટ રહ્યો છે ઓફ લેટ રોકાણકારનો. પ્રીતિબેન, લેટ મી ગીવ યુ સમ પર્સપેક્ટિવ હિયર. આઈ થિંક તમે પણ સેબીનો રિપોર્ટ વાંચ્યો હશે, અને સેબીએ એક બહુ જ સરસ આઈપીઓ માર્કેટ પર એક સ્ટડી હમણાં આપ્યો છે. અને એમાં ઇફ આઈ એમ નોટ રોંગ, જે નંબર્સ આપ્યા છે એ થોડા શોકિંગ છે. કે જેટલા ઇન્વેસ્ટરો ઇન્વેસ્ટ કરે છે, એ લોકોએ તો ઇનફેક્ટ કેટેગરી વાઇઝ પણ પછી એનું એનાલિસિસ આપ્યું છે. આપણે એટલું ડિટેલ્સમાં નહીં જઈએ, પણ બ્રોડલી જો તમે જુઓ તો 60 to 65% ઓફ ધી ઇન્વેસ્ટર્સ હુ ઇઝ પુટિંગ મની ઇન આઈપીઓ આર ઓનલી પુટિંગ બીકોઝ દે વોન્ટ ટુ સેલ ઓન ધ ફર્સ્ટ ડે. એ લોકોને પહેલા જ દિવસે લિસ્ટિંગમાં વેચવું છે, એટલા માટે આઈપીઓમાં રોકાણ કરી રહ્યા છે. તો આમાં ઇન્વેસ્ટમેન્ટનો કોઈ એંગલ જ નથી. ઇનફેક્ટ આમાં કંઈક કેલ્ક્યુલેશન્સ થતું હોય છે, કેટલા ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઇબ થાય અને એનું ગ્રે માર્કેટ પ્રીમિયમ શું ચાલે છે, એનું એક કંઈક કેલ્ક્યુલેશન્સ એક્સેલ શીટ પર થાય, અને એના પ્રમાણે ઘણા બધા પૈસા આમાં આવતા હોય છે. So I would say that this particular IPO market right now is a bull market product. Let me put it this way. કારણ કે ક્યારે પણ આપણે આઈ થિંક મંદી માર્કેટમાં તો આઈપીઓ આવતા જ નથી. અને હમણાં એક બીજો શોકિંગ એનાલિસિસ આવ્યું કે આપણે વર્લ્ડ માર્કેટના વી આર આઈ થિંક ટુડે 4.5% ઓફ ધી વર્લ્ડ માર્કેટ કેપ. ઓકે, આપણું માર્કેટ કેપ વર્લ્ડ માર્કેટ કેપના પર્સન્ટેજમાં વી આર એટ 4.5%. પણ જ્યારે આઈપીઓ નો નંબર્સ આવે છે તો લાસ્ટ એક વર્ષમાં કે દોઢ વર્ષમાં જેટલા આઈપીઓ આવ્યા વર્લ્ડમાં, એના વી હેવ કેપ્ચર્ડ ઓલમોસ્ટ 10% ઓફ ધી શેર, રાઈટ? સો એક તરફ આપણે 4% ટોટલ માર્કેટ કેપના છીએ અને આઈપીઓમાં આપણો શેર 10% થઈ ગયો, રાઈટ? સો ક્યાંક ને ક્યાંક આપણા માર્કેટમાં આ સેક્ટર પર્ટિક્યુલર આઈડિયામાં ઘણું બધું રોકાણ આવી રહ્યું છે ફોર અ વેરાયટી ઓફ રીઝન્સ. અને મેં તમને કીધું પ્રમાણે આઈ વુડ રિક્વેસ્ટ ઓલ ધી ઇન્વેસ્ટર્સ to in fact go through that particular report, અને ઘણું બધું એમાં સારું એનાલિસિસ આપ્યું છે. So that is one part of the story. But broadly yes, that doesn't mean કે આપણે આઈપીઓ માર્કેટ જોવું જ ન જોઈએ. ઇનફેક્ટ આઈપીઓ માર્કેટમાં ઘણી સારી કંપનીઓ આવી છે. તમે ખાસ કરીને કીધું પ્રમાણે ન્યૂ એજ જે કંપનીઝ આવશે, એમાં ખાસ કરીને થોડું એનાલિસિસ આપણે કરીએ તો એમાં કદાચ સ્કોપ મળે. ઇનફેક્ટ ઘણી બધી કંપનીઓ હમણાં લિસ્ટ થઈ છે, એ અમુક 10-15% આસપાસનો નંબર હશે, પણ એમાં આપણને સારા રિટર્ન્સ જોવા મળ્યા. તો નેટ આ સેગમેન્ટને ઇગ્નોર કરવા જેવું નથી. પણ યસ, આઈ વુડ પુટ અ વર્ડ ઓફ કોશન, પ્રીતિબેન, હિયર ફોર ધી એસએમઈ સેગમેન્ટ. એસએમઈ સેગમેન્ટમાં ડેફિનેટલી થોડુંક લો લિક્વિડિટીને કારણે કે અધર રીઝન્સને કારણે થોડુંક એમાં ફ્રોથ અત્યારે થઈ ગયું છે. ઇનફેક્ટ ઘણું કરેક્શન પણ આવ્યું. તો આઈ વુડ અવોઇડ ધી એસએમઈ પાર્ટ રાઈટ નાઉ. પણ યસ, બ્રોડ માર્કેટમાં આઈપીઓમાં જોવાનું અને બોટમ અપ કામ કરીને વી કેન ડિસાઇડ ફોર ધી ઇન્વેસ્ટમેન્ટ. ઓકે, તો ચૂઝ એન્ડ પિક એવરી આસ્પેક્ટ ઓફ ધ માર્કેટમાં આપણે કરવાનું છે. અને તમે અહીંયા ઓફકોર્સ નિવેશની તમને ઘણી બધી ઓપોર્ચ્યુનિટી મળશે, પણ એક સિલેક્ટિવ નેચરનો આપણે નિવેશ કરવું પડશે. પણ યસ, ઇન્વેસ્ટર માટે એમ્પલ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ છે. ઓન દેટ નોટ, યોગેશભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ, અને એઝ યુઝ્યુઅલ આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને સાથે જ દિવાળીની આપને ઘણી શુભકામનાઓ, દિવાળી ફેસ્ટિવિટીઝ અને સિઝન્સ ગ્રીટિંગ ની તમને ઘણી શુભકામનાઓ. સેમ ટુ યુ. અને સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.